સો હેલો ગાઈઝ, વેલકમ બેક ટુ માય ન્યૂ બ્લોગ. સવારમાં મેં કરી દીધી ના વ્લોગની શરૂઆત. જય શ્રી કૃષ્ણ. સવારમાં મમ્મી શેનું કાગળ લઈને આવીને મને કંઈ એક ગમે તે ચોઈસ કરતો. મેં ચોઈસ કરી લીધું. પછી મમ્મી કંઈ જે તે ચોઈસ કર્યું ને તે મંદિરનું છે. તું સમજા? હા. નહીં, તું સમજા નહીં. ત્યાં તો હું થઈ ગઈ ખુશ, કેમ કે મને તો મંદિર જવું બહુ ગમે. હું તો ફટાફટ થઈ ગઈ રેડી થઈને નીકળી ગઈ ફાર્મ તરફ. હાથમાં જે આવ્યું તે વાસણ લઈને ઘરેથી હું નીકળી ગઈ. ધીમે ધીમે ચાલતા જતાં હું જોતી હતી કે મને કોઈ જોતું તો નથી ને. ધીમે ધીમે હું ચાલીને આવી ત્યાં મારી નજર આ ગુલાબ પર પડી. પોતાના હાથે ફૂલ તોડીને ભગવાનને ધરાવવાનો જે આનંદ હોય છે તે કંઈક અલગ જ આનંદ હોય. એક પછી એક ગુલાબ હું તોડવા લાગી. ત્યાંથી ગુલાબ તોડીને હું બીજી બાજુ ગુલાબ તોડવા માટે આવી. ત્યાં મને ઝાઝા ગુલાબ દેખાણા તો ત્યાંથી મેં ફટાફટ ગુલાબ તોડ્યા. ગુલાબ તોડીને પછી હું ચાલવા લાગી. ચાલતા મારી નજર આગળ વ્હાઈટ ફૂલ પર પડી. ત્યાં આવીને તે ફૂલ પણ મેં તોડી લીધું. ગાઈઝ, હું પહોંચી ગઈ મંદિર પહોંચીને હું પગથિયાં ચડવા લાગી. મંદિરમાં આવીને નંદી પાસે જઈને મેં નંદીના કરી લીધા દર્શન ને પછી એના માથા ઉપર લાલ ગુલાબ મૂક્યું અને ગુલાબ મૂકીને પાછા મેં બીજી વાર દર્શન કરી લીધા. પાછું મેં લઈ લીધું હાથમાં લાલ ગુલાબ લઈને મેં કાચબા ઉપર મૂકી દીધું અને પછી મેં લઈ લીધું લાલ ગુલાબ અને વ્હાઈટ ફૂલ. તે લઈને મેં મંદિરની બહાર મૂકી દીધું. ફાઇનલી ગાઈઝ, હું પહોંચી ગઈ મહાદેવના દર્શન કરવા માટે. નીચે ફૂલ પડ્યું હતું તે લઈને મેં મૂકી દીધું મહાદેવની શિવલિંગ ઉપર. પછી બે હાથ જોડીને મહાદેવના પણ દર્શન કરી લીધા અને મેં મહાદેવને કીધું, મહાદેવ મને આશીર્વાદ આપજો. પાછું હું નંદી પાસે આવી. બધા એવું કહેતા હોય કે નંદીના કાનમાં જે વિશ માંગી તે પૂરી થાય, તો હું પણ નંદીના કાનમાં બોલી કે મારી નાની વિશ પ્લીઝ પૂરી કરજો. મારા વિડીયો જે પણ જોવે તે મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરે. પછી મેં કરી મંદિરની પરિક્રમા. મહાદેવ મને આશીર્વાદ આપજો અને બધાને ખુશ રાખજો. હર હર મહાદેવ. सहस्रलोचन प्रभृत्य शेषलेख शेखर प्रसून धूलि धोरणी विधूसरांघ्रि पीठ भूभुजंग राजमालया निबद्ध जाट जूटक श्रियै चिराय जायतां चकोर बंधु शेखर. પરિક્રમા કરીને હું મંદિરની બહાર આવી. ધીમે ધીમે પગથિયાં ઉતરીને ઘર તરફ ચાલી. રાધે રાધે. ગાઈઝ, વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. રાધે રાધે.